નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ એકદમ સ્વીટ એવો ગાજરનો હલવો, જેના માટે મેં ગાજર લઈ લીધા છે। મેં અડધો કિલો જેટલા ગાજર લીધા છે। આપણે એને છીણી લેશું। ગાજરને સરસ મજાના પહેલે ધોઈ લેવાના છે અને મેં ચોપરની મદદથી ચોપ કરેલા છે, એટલે દાણેદાર એકદમ ક્રશ થયા છે। હલવો બનાવવાની તૈયારી કરી લઈએ। એક વાસણ લેશું, તેની અંદર આપણે ગાજરનું છીણ છે જે ચોપ કરેલું એ એડ કરશું। ગાજરનું છીણ એડ કર્યા બાદ આપણે એમાં દૂધ એડ કરવાનું છે। આપણે દૂધથી જ હલવો બનાવવાનો છે, પાણી એડ કરવાનું નથી। હું અહીંયા 1 બાઉલ જેટલું દૂધ એડ કરું છું। તમારી પાસે જે અવેલેબલ દૂધ હોય એ એડ કરી શકો છો। દૂધ થોડું ફેટવાળું હોય તો વધારે સારું। તમારા દૂધની માત્રા માટે ગાજરનું છીણ છે એ ડૂબી જાય એટલું દૂધ એડ કરવાનું રહેશે, જેથી કરીને આપણો હલવો છે એકદમ સરસ બને અને ગાજર પણ સરસ રીતે એમાં કૂક થઈ જાય। દૂધનું માપ એ જ છે કે આપણે ગાજરનું છીણ છે એની અંદર ડૂબી જાય। ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખશું અને ચમચાની મદદથી ફેરવતા રહેશું અને ગાજરનો હલવો છે એ કૂક કરતા રહેશું। જેમ જેમ દૂધ કૂક થતું જશે એમ ગાજરનો કલર પણ ચેન્જ થતો જશે। અહીંયા કોઈ આપણે કલરનો ઉપયોગ નથી કરવાનો। જ્યારે હલવો બની જશે એટલે ઓરિજિનલ કલર એમાં આવી જશે। ગાજરનો હલવો છે એ આપણે હાઇજેનિક જ બનાવવાનો છે, કોઈ પણ કલરફૂડનો એડ કરવાનો નથી। દૂધ આપણું કૂક થઈ ગયું છે, તમે જોઈ શકો છો જરા પણ દૂધ નથી, એટલે ગાજરમાં છે એ હલવામાં સરસ રીતે દૂધ કૂક થઈ ગયું છે। બધું દૂધ કૂક થઈ જાય ત્યારબાદ આપણે અડધા બાઉલ જેટલે એમાં ખાંડ એટલે કે સાકર ઉમેરીશું। મીઠાશનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ તમે રાખી શકો છો, પણ જ્યારે 1 બાઉલ જેટલું આપણે છીણી લીધું હતું તો એમાં અડધા બાઉલ જેટલી આપણે ખાંડ એડ કરશું। ખાંડને પણ સરસ રીતે ગાજરમાં મિક્સ કરી લેવાની છે। જ્યારે એ ગરમ થશે એટલે એનું પણ પાણી બનશે। એને પણ મીડિયમ આંચે આપણે કૂક કરવાનું છે। તમે જોઈ શકો છો ખાંડને પણ સરસ રીતે ગાજરમાં મિક્સ થઈ ગઈ છે। જ્યારે આપણો હલવો બનીને રેડી થઈ જાય ત્યારે આપણે એમાં ઇલાયચી પાવડર છે એ એડ કરી દઈશું। હું અહીંયા 1/2 ટેબલ સ્પૂન જેટલું ઇલાયચી પાવડર એડ કરું છું। ત્યારબાદ આપણે ડ્રાય ફ્રૂટ છે ઝીણા એડ ક્રશ કરેલા એને એડ કરી દઈએ। તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો। બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। આપણો ગાજરનો હલવો બનીને રેડી થઈ ગયો છે। લાસ્ટમાં તમે જોઈ શકો છો કલર પાછો ઓરિજિનલ આવી ગયો છે। લાસ્ટમાં છેલ્લે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું। અહીંયા કોઈ પહેલેથી કાંઈ એડ કરેલું નહોતું, દૂધમાં જ બનાવેલો હતો। લાસ્ટમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું। ઘીને મેં પહેલેથી જ ગરમ કરેલું હતું। ઘીને સરસ રીતે હલવામાં મિક્સ કરી દઈશું। શિયાળાની સિઝન હોય અને ગાજરનો હલવો ન બનાવીએ એવું તો ચાલે જ નહીં। ગાજરનો હલવો આપણો બનીને રેડી થઈ ગયો છે, આપણે એને સર્વ કરી લેશું। ગરમા ગરમ ટેસ્ટી અને હેલ્ધી એવો ગાજરનો સ્વીટ હલવો બનીને રેડી થઈ ગયો છે। જરૂરથી બનાવજો। મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।